સૌ દર્શક મિત્રોને મારા નમસ્કાર. આજે હું તમને શાકાહાર વિશે થોડી વાત કરીશ. આજ વિશ્વ કી કરુણ પુકાર, અપનાએ હમ શાકાહાર. આજે જ્યારે ભોજન માટે અનેક વિકલ્પો છે ત્યારે માંસાહાર માટે પશુઓનો વધ કદી ઉચિત નથી. કોઈ પણ પ્રાણી મનુષ્ય હોય કે પશુ પંખી પ્રકૃતિના પરિવારના સભ્ય હોવાના આંતરિક રૂપથી જોડાયેલા છે. મનુષ્ય માટે માંસાહાર મજબૂરી નથી, એટલે માંસાહાર મનુષ્યના દિમાગની વિકૃતિનું પરિણામ છે. શું માંસાહારીઓનું પેટ મૃત જાનવરોનું કબ્રસ્તાન તો નથી ને? શું જે જાનવરોને માંસાહાર માટે મારવામાં આવે છે તે પશુઓનું સ્વાસ્થ્યનું પરીક્ષણ થાય છે? ક્યાંક તે અસાધ્ય સંક્રમક રોગથી પીડિત તો નથી ને? ક્યાંક માંસની સાથે જાનવરોના રોગનો પ્રવેશ ખાવાવાળાના શરીરમાં નથી થતો ને? શું ઝેરને ઉકાળવાથી તે અમૃત બની જાય? ના. શું પશુઓનો વધ કર્યા પછી તરત તેના માંસનું ભક્ષણ કરી લેવામાં આવે છે? જો ના, તો તેમાં રોગના કીટાણુઓ ઉત્પન્ન થાય છે અને તે આજુબાજુના વાતાવરણને દૂષિત નહીં કરે. માનવીનું પેટ શું કચરા પેટી છે કે જેમાં જ્યારે ચાહો, જે ચાહો, જેટલું ચાહો કંઈ પણ નાખી દો? જો કોઈ જાનવર માણસને ખાઈ જાય તો તેને નરભક્ષી કહેવાય છે. આવા જાનવરોને લોકો જીવતો રહેવા દેતા નથી, પણ માંસાહારી જીવન પર્યંત કેટલા બધા પ્રાણીઓની હત્યા કરી નાખાય છે. છતાં આવા માનવને સભ્ય માનવો એ કદી ન્યાયસંગત નથી. જેવું કરશો એવું ફળ મળશે, અને જેને મારવામાં સહયોગી બનશો એના જ હાથે મળશો. પ્રકૃતિના ન્યાયમાં દેર છે, અંધેર નથી. માનવીય ગુણોને અભાવે મનુષ્ય અને પશુ એમાં વિશેષ અંતર હોતું નથી. જે વ્યક્તિના દિલમાં પ્રાણીઓ પ્રત્યે દયા અને પ્રેમ ન હોય તે પરમાત્માનો પ્રેમ મેળવી શકતો નથી. સંસારના બધા પ્રાણીઓ સાથે નિસ્વાર્થ ભાવ રાખવો, પોતાના આત્માની જેમ જ બધા જીવોમાં સુખ દુઃખની અનુભૂતિનો અનુભવ કરવો. લાખો રૂપિયામાં પણ પોતાના શરીરનું કોઈ અંગ ન વેચવા વાળો વ્યક્તિ પોતાની સ્વાદપૂર્તિ માટે બિચારા, બેજુબાન, લાચાર પ્રાણી કે જેના રોમેરોમ માનવ જાત માટે સમર્પિત હોય છે અને જેને ખવડાવવાનું હોય છે એને જ ખાઈ જાય છે, આવો માનવ માનવ નહીં પણ રાક્ષસને પણ લજવે તેવો છે. પશુ કલ્યાણ વિભાગ પશુઓ પર વધુ બોજ નાખે, તેમને કષ્ટ પહોંચાડે, તેને દંડ આપવાની વાતો કરે છે, પણ પશુઓને મારવા વાળા ઉપર કોઈ દંડનો કાયદો બનાવતો નથી. સુખ, શાંતિ, પ્રસન્નતા અને આનંદની ઈચ્છા વાળાએ અહિંસક જીવનશૈલી અપનાવવી માનવતા અને સ્વાસ્થ્યની એ પ્રાથમિક આવશ્યકતા છે. કોઈ પણ જીવને સ્વસ્થ રાખવામાં આપેલો સહયોગ ઉત્કૃષ્ટ સેવા હોય છે. સંવેદના જાગ્યા વિના સાચી સેવા થઈ શકતી નથી. આધુનિક ચિકિત્સાનું જ્ઞાન પ્રાપ્ત કરવા મૂંગા લાચાર જીવો પર વિભિન્ન પ્રકારના પ્રાણઘાતક પ્રયોગો કરવામાં આવે છે. લાકડામાં આગ હોય છે તે જેમ જોઈ શકાતી નથી, તેમ જાનવરના વિચ્છેદનથી શરીરની બનાવટની જાણકારી મળી શકે છે, પરંતુ ચેતનાની ઉપેક્ષા કરવાવાળું જ્ઞાન કેવી રીતે પૂર્ણ, વાસ્તવિક અને સાચું બની શકે? ઔષધિઓનું પરીક્ષણ કરવા જીવોને યાતનાઓ અપાય છે. આપણે આ જન્મમાં કોઈને માર્યા, પીટ્યા, સતાવ્યા, રોવડાવ્યા, પ્રતાડિત કર્યા તો તેની સજાના રૂપમાં રોગ આવે છે. રોગનું કારણ આપણી ક્રૂરતા, કઠોરતા, કામુકતા સાથે જોડાયેલ છે. મસ્તિષ્કમાં અવિવેક અને પ્રાણી માત્ર પ્રત્યે અશુભ ચિંતન સૌથી મોટો બ્રેઇન હેમરેજ છે. હૃદયમાં દયા કરુણા ન હોય તો તે સૌથી મોટી હાર્ટ ટ્રબલ છે. અપરાધ કરવાવાળા, કરાવવાવાળા અને કરવામાં સહયોગ આપવાવાળા પ્રત્યક્ષ કે અપ્રત્યક્ષ રૂપમાં અપરાધી હોય છે. આધુનિક ચિકિત્સક અપેક્ષા કરતાં ઓછો સંવેદનશીલ હોય છે. રોગનું સાચું નિદાન ન જાણવા છતાં પોતાની ભૂલ ન સ્વીકારીને ગમે એમ કરીને રોગને દબાવી અને વાહવાહી લૂંટી પોતાના અહમને તો તે પોષે જ છે, પણ રોગીને પ્રયોગશાળા બનાવી પોતાનો સ્વાર્થ પણ સાધે છે. સેવાની સાથે સાધન અને સામગ્રીની પવિત્રતા આવશ્યક છે. જે પ્રાણ આપણે આપી નથી શકતા તે લેવાનો આપણને શો અધિકાર? દુઃખ આપશો તો દુઃખ જ મળશે. પ્રકૃતિના ન્યાયમાં દેર છે, અંધેર નથી. જેને આપણે બનાવી નથી શકતા તેને સ્વાર્થવશ નષ્ટ કરવા એ બુદ્ધિમત્તા નથી. હિંસક દવાઓના માધ્યમથી શરીરમાં જવાવાળા એ મૂંગા પ્રાણીઓની બદદુઆઓના તરંગો શરીરને દુષ્પ્રભાવથી ગ્રસિત કરે નહીં તો જ આશ્ચર્ય. પ્રાણી જગત પ્રત્યે કરુણા અને મૈત્રીભાવ રાખવાથી દેશની ભાવિ પેઢી શાંતિ, સહ અસ્તિત્વ, પર્યાવરણ સંરક્ષણ અને સમૃદ્ધિ તરફ તેજીથી આગળ વધી શકશે. ખંજરના એક પ્રહારથી પશુનું ગળું કપાય, હલાલ હોય તો આ રીતે ધીરે ધીરે પશુનું ગળું કપાય. વાત તો એક જ છે, કસાઈની છરી ચાલે છે, લોહીનો ફુવારો છૂટે છે,
જાનવર તરફડે છે, ઉછળે છે, ચીસો પાડે છે, ખરાબ રીતે છટપટાય, પણ છતાંય કસાય પશુઓનો દમ લઈને જ દમ લે છે. સ્વચ્છ, સુંદર અને સાત્વિક જીવનનો આધાર શાકાહાર છે. જૈન તીર્થકર શ્રી મહાવીર સ્વામીએ ફરમાવ્યું છે કે બધા પ્રાણી જીવવા માગે છે, કોઈ મરવા ઈચ્છતું નથી. સૌને સુખ ગમે છે અને દુઃખથી ભાગે છે, એટલે કોઈ પણ જીવની હિંસા ન કરો. હિંસા કરવી એ દુઃખ, નરક, મોહ અને મૃત્યુ રૂપ છે. મનુસ્મૃતિમાં મનુ મહારાજે પણ લખ્યું છે કે કદી માંસ ખાવું ન જોઈએ, કેમ કે તે કદી વૃક્ષ કે છોડ પર લાગતું નથી, કે ન તો ધરતી ફોડીને પેદા થાય છે, તે તો સાક્ષાત જીવિત પશુઓને મારીને જ પ્રાપ્ત થાય છે. મિત્રો, ઋષિ મુનિઓની ધરતી આ ભારત ભૂમિમાં સૂર્યના પ્રથમ કિરણની સાથે જ કરોડોની સંખ્યામાં મરઘા, મરઘી, બકરી, સુવર, ગાય, બળદ, ઘોડા, કૂતરા, હરણ, માછલી, કાચબો ઉપરાંત સાપ, અજગર અને મગરમચ્છ જેવા જાનવર પણ કસાઈની છરીની ભેટ પામી અને ખાવાની પ્લેટમાં સજાવાય છે. જરા વિચારો, નિર્દયતાપૂર્વક કતલખાના લવાયેલા તે દિનહીન પ્રાણી હત્યા પહેલા કરુણ ચિત્કાર કરે છે, છરી ચાલતી હોય ત્યારે રોય રોઈને પોતાના પ્રાણોની ભીખ માગે છે અને છૂટવાના ભરચક પ્રયાસો કરે છે. તે સમયે તેના મળમૂત્ર નીકળી જાય છે, આંખોમાં લોહી ઉતરી આવે છે, છતાં બે દર્દીથી એની ગરદન ઉડાવી દેવાય છે. શું પશુ પક્ષી અને જીવજંતુ કેવળ થોડા ગ્રામ પ્રોટીન, ચરબી, કાર્બોહાઈડ્રેટ, ખનિજ દ્રવ્ય, વિટામિન કે જીભનો ક્ષણિક ચટાકો નથી? ના, કદાપી નહીં. એમાં પણ શ્વાસની ધડકન છે, જીવન વીણાના તારોનું સ્પંદન છે અને પરમપિતા પરમાત્માની દિવ્ય ચેતનાનું સંચરણ છે. એમનો પોતાનો સંસાર છે, પોતાનો પરિવાર છે અને તે પણ ધરતીના આપણા જેટલા જ ભાગીદાર છે. મિત્રો, ભારતમાં વૈધ કતલખાના 5520, અવૈધ 25770, પ્રતિદિન કપાતા પશુ 2.5 લાખ, પ્રતિદિન કપાતા પક્ષીઓ 1 કરોડ છે. આજે અહિંસાની ધરતી ઉપર હિંસાનું તાંડવ છવાઈ ગયું છે. પ્રભુ વૃષભને બળદનું, શિવજીને નંદીનું અને કૃષ્ણને ગાયોનું કતલખાનું ખાઈ ગયું. શું આપ જાણો છો કે શરીર રત્ન દ્રષ્ટિએ માનવ શાકાહારી છે? એના નખ, પંજા, દાંત, લાળ, પરસેવો, પાણી પીવાની રીત વગેરે સૌ શાકાહારી પ્રાણીઓ જેવી જ છે. માંસાહાર એનું પ્રાકૃતિક ભોજન નથી. શાકાહારી જીવને માંસાહાર કરાવવાથી શરીરતંત્ર અસહજ થઈ જાય છે અને તેને અનેક રોગો ઘેરી લે છે. દાખલા તરીકે 1996માં ઇંગ્લેન્ડની ગાયોમાં પાગલપણાનો રોગ ફેલાયો હતો. શાકાહારી ગાયોને પૌષ્ટિક આહારના નામે પશુઓનું માંસ, મજ્જા, મસ્તિષ્ક અને હાડકાથી યુક્ત ચારો ખવડાવવાને કારણે આ રોગ થયો. આ રોગથી એમના અસ્તિત્વ છિન્નભિન્ન થઈ સ્પોન્જની જેમ અનેક છિદ્રોથી ભરાઈ ગયા. ઈસવીસન 1985 થી 1995 સુધીના ગાળામાં ઇંગ્લેન્ડમાં આ રોગને કારણે 1,67,000 ગાયો મરી. આખા વિશ્વમાં આ બીમારીને લીધે ખૂબ શોરબકોર થયો. ત્યાંની સરકારે ડરીને આવી 25 લાખ ગાયોને મારીને સમુદ્રમાં ફેંકી દીધી. જે લોકોએ આવી ગાયનું માંસ ખાધું એને પણ મસ્તિષ્કની બીમારી CJD થઈ ગઈ. માંસાહારમાં કરોડોની સંખ્યામાં બેક્ટેરિયા, વાયરસ અને પ્રજીવ મળે છે. આ બધા પકાવવા છતાં નાશ પામતા નથી, કેમ કે માંસ વોટરપ્રૂફ અને હીટ ઇન્સ્યુલેટર હોય છે. એના દ્વારા શરીરમાં અનેક રોગો પેદા થાય છે. બ્રિટિશ મેડિકલ એસોસિએશને માંસાહારથી હાઈ બીપી, હૃદય રોગ, સ્થૂળતા, એસિડિટી, કબજિયાત અને માનસિક રોગો જેવી બીમારીઓ થાય છે તેવું સાબિત કર્યું છે. માંસ પશુઓમાં પણ ક્યારેક સ્વાઇન ફ્લૂ, ક્યારેક બર્ડ ફ્લૂ, ક્યારેક કોરોના જેવી બીમારીઓ ફેલાય છે. શાકાહારી ભોજનમાં બધા આવશ્યક તત્વો, પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, ચરબી, ખનિજ, વિટામિન બધું પૂર્ણ માત્રામાં મળે છે. એટલે દુનિયામાં જોજો સૌથી ઝડપી દોડવાવાળા, ખૂબ મહેનત કરવાવાળા શરીરવાળા અને ઊંચા કદ કાઠીવાળા જાનવર હાથી, ઘોડા, બળદ, ઊંટ, ગિરાફ, બારાસિંગા અને વહેલ માછલી એ પૂર્ણતઃ શાકાહારી. હિન્દુ, જૈન, શીખ, બૌદ્ધ, મુસલમાન, ઈસાઈ, પારસી, આર્ય સમાજ, રાધા સ્વામી સૌ ધર્મોએ માંસાહારનો નિષેધ કરી શાકાહાર અપનાવવાની આજ્ઞા કરી. શાકાહારી પશુ જેટલા શક્તિશાળી હોય છે એટલા માંસાહારી નથી. ભલે સિંહ છળ કપટથી હાથીને મારી નાખે પણ હાથી જેટલી શક્તિ એનામાં ક્યારેય ન આવી શકે. હાથીનો એકમાત્ર પગ જો સિંહ પર પડી જાય તો તેના ભૂક્કા બોલી જાય, પણ જો સિંહ હાથી પર સવારી કરે તો હાથીને કંઈ થવાનું નથી. શાકાહારી ઘોડાને આજે પણ શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. મોટા મોટા મશીનોની ક્ષમતાને આજે પણ આપણે હોર્સ પાવર એટલે કે HP થી માપીએ છીએ. શાકાહારીઓમાં અજબ ગજબની જીવન શક્તિ હોય છે. માંસાહારી સિંહોની સંખ્યા અત્યારે હજી ઓછી થતી જાય છે, એમની રક્ષા કરવાના ઉપાયો થઈ રહ્યા છે, પણ શાકાહારી પશુઓની હજારોની સંખ્યામાં રોજબરોજ હત્યા થવા છતાં પણ સમાપ્ત કે ઓછી થતી નથી. મનુષ્યના દાંત અને આંતરડાની રચના શાકાહારી પ્રાણીઓ જેવી છે, માંસાહારી જેવી નહીં. મનુષ્ય સ્વભાવથી જ શાકાહારી છે, સ્વભાવથી જ તેની દયાળુ પ્રકૃતિ છે.
કદાચ મનુષ્યને મારીને જેનું માંસ ખાવાનું કહેવામાં આવે તો 10% લોકો પણ માંસાહારી નહીં રહે. જે માંસાહારી છે એમને જો એકવાર કતલખાને લઈ જઈને દેખાડવામાં આવે કે કેટલી નિર્દયતાથી પશુઓની કતલ થાય છે અને પશુઓ જે ચીચિયારી પાડે છે એ દારૂણ દ્રશ્ય જોઈ લીધા પછી માણસ ક્યારેય માંસાહાર કરી શકે નહીં. માંસાહારી પશુઓ દિવસ દરમિયાન આરામ કરે છે અને રાત્રે ભક્ષ્ય શોધવા શિકાર માટે નીકળે છે, પરંતુ શાકાહારી પશુઓ દિવસે ખાય છે અને રાત્રિ દરમિયાન આરામ કરે છે. વિશ્વમાં સમય સમય પર થયેલી ચિકિત્સા, કૃષિ, અર્થવિજ્ઞાન અને પર્યાવરણ સંબંધી અનેક શોધખોળોએ સાબિત કરી બતાવ્યું છે કે માંસાહાર ભૂક્ષરણ, મરુસ્થળકરણ, વર્ષાવનોનો વિનાશ, પૃથ્વીના તાપમાનમાં વૃદ્ધિ, જળ પ્રદૂષણ, ભૂખમરો, વન્ય પ્રાણી વિનાશ અને કીટકનાશક ઝેરોના ફેલાવાને માટે જવાબદાર છે. અને હવે વિશ્વમાં માંસાહારની હાનિઓ સમજી લાખો લોકો શાકાહારી જીવનશૈલી અપનાવી રહ્યા છે. મિત્રો, અમેરિકા અને ઇંગ્લેન્ડમાં દર અઠવાડિયે 3,000ના હિસાબે લગભગ 1,000,000 લોકો દર વર્ષે શાકાહારી બની રહ્યા છે. અને આ લિસ્ટમાં વિશ્વના મોટા રાજનેતા, અભિનેતા, ખેલાડીઓ, વૈજ્ઞાનિકો અને સમાજ સુધારકો પણ સામેલ છે. એટલે હું અપીલ કરું છું કે માંસાહાર છોડો અને શાકાહાર અપનાવો. સંપૂર્ણ ઈંડા ઉદ્યોગ અબોલ મરઘીઓ ઉપર અંતહીન ક્રૂરતા અને અત્યાચારના આધાર ઉપર ટકે છે. એક દિવસનો ઉંદર હોય ને એને નિરંતર પ્રોટીનયુક્ત આહાર ખવડાવીને તાત્કાલિક જુવાન બનાવાય છે. પછી એને ભીડવાળા, ગંધાતા, જાળીદાર એવા મરઘીખાનામાં માલ ગોડાઉનની જેમ ઠાંસી ઠાંસીને રાખવામાં આવે છે. અને આવી દર્દનાક સ્થિતિમાં દિવસ રાત રહેવાથી મરઘી પાગલ થઈને ચીસો નાખે છે, પાંખ ફેલાવીને એકબીજાને મારી નાખવા કે કાચા જ ખાઈ જવાની કોશિશ કરે છે. આવી પરિસ્થિતિથી બચવા માટે ફેક્ટરીવાળા એને લોખંડની ગરમ બ્લેડથી એની ચાંચ કાપી નાખે છે. હતાશામાં જ્યારે તે પંજાથી લડે છે તો પંજા પણ કાપી દેવાય છે. એક મરઘીનું આયુષ્ય આશરે 10-12 વર્ષ હોય, પણ બ્રોઈલર મરઘી જે છે એને 4-6 માસમાં અને લેયર મરઘીને 9-12 માસ બાદ હોટલોમાં કટિંગ માટે મોકલાય છે. અમેરિકાના એક રિપોર્ટ મુજબ મરઘીખાનામાં મોટે ભાગે મરઘીઓ લ્યુકોસિસ નામના કેન્સરથી ગ્રસ્ત હોય છે. એના ઈંડામાં પણ કેન્સરકારક તત્વો મોજૂદ હોય છે. 2003માં ચીન, જાપાન વગેરે 8 એશિયાઈ દેશોમાં ફેલાવાથી 1 કરોડ મરઘીઓ મરી ગઈ હતી. કેટલાક લોકો ઈંડાને શાકાહારી કહી અને ભોળી જનતાને ભ્રમિત કરે છે, પણ આ તથ્ય નથી. આજ સુધી એવું કોઈ મશીન નથી બન્યું કે જે ઈંડા પેદા કરી શકે. સાથે ઈંડા કદી શાકાહારી હોતા નથી. ઈંડા ખાવા એ તો વાછરડું ખાવા બરાબર છે. જૈન દર્શનમાં માટી કે લોટનું કોઈ પશુ પ્રાણીનું પુતળું બનાવી અને એનો વધ કરો તો પણ ભાવથી એ નરક નિગોળના ફળ પાકવામાં આવ્યા છે. તો સાક્ષાત ઈંડાનું સેવન તો કઈ રીતે સંભવ છે? શાકાહાર એ છે કે જે વૃક્ષો અને છોડો પર હોય, પરંતુ ઈંડા તો મરઘીના યોનિમાર્ગમાંથી પેદા થાય છે અને તે મરઘીનો તરલ ગર્ભ છે, ગર્ભરસ છે અને અપરિપક્વ ભ્રૂણ છે. એના ખોલમાં 25-30 હજાર સુધી સૂક્ષ્મ છિદ્રો હોય છે, જેનાથી તે ઓક્સિજન લે છે અને કાર્બન ડાયોક્સાઇડ છોડે છે. 30° સેલ્સિયસ ઉપર તાપમાન રાખવાથી એ સળવા માંડે છે અને એમાં અનેક સૂક્ષ્મ રોગાણુ પેદા થવા માંડે છે. ઈંડામાં ભોજન પચાવવા માટેના રેસા હોતા નથી, વિટામિન બી અને સી પણ નથી અને કાર્બોદિતનો પણ પૂર્ણ અભાવ છે. ઇંગ્લેન્ડના ડોક્ટર આરજે વિલિયમના મત મુજબ ઈંડાથી લકવા, એક્ઝિમા, આંતરડાનો સડો, હાઈ બીપી, હૃદયરોગ, મંદાગ્નિ, કફ આવી બધી બીમારીઓ થાય છે. માટે સન્ડે હોય કે મંડે કભી ન ખાઓ અંડે, જો ખાયંગે અંડે પડેંગે યમ કે દંડે. શાકાહારીઓને બચાવવાનું આપણા સૌનું નૈતિક કર્તવ્ય છે, નહીતર આપણી ભવિષ્યની પેઢી પૂર્ણતઃ સંસ્કારહીન, તત્વજ્ઞાનહીન અને સદાચારહીન બની જશે અને તો ઇતિહાસ અને આપણી ભાવિ પેઢી આપણને કદી માફ નહીં કરે. આજે વિશ્વ યુદ્ધકાળ જેવી અનિયંત્રિત પરિસ્થિતિ સાથે જોડાવા માટે તૈયાર થઈ રહ્યું છે, કારણ કે અચાનક જીવલેણ રોગનો સ્ત્રોત કે જેને COVID-19 કહેવામાં આવે છે, વિભક્ત શસ્ત્રો, બાયોવેપન્સ, રાસાયણિક શસ્ત્રો અને અલ્ટ્રોનિક શસ્ત્રોને સામૂહિક વિનાશક શસ્ત્રો માનવામાં આવે છે. આ શસ્ત્રોના નિયમન માટે રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે મોટે પાયે સમિટ, સંમેલનો, સંધિઓ અને સમજૂતીઓનું આયોજન કરવામાં આવ્યું છે. એનાથી પણ વધુ નોંધપાત્ર માનવતા માટેનું જોખમ પ્રતિષ્ઠિત વૈશ્વિક સંસ્થાઓ દ્વારા વાઇલ્ડલાઇફ સંપર્કમાંથી ઉદ્ભવતા વાયરસ દ્વારા થાય છે એવું પ્રતિપાદિત થયું છે. આ વન્ય પ્રાણી સૃષ્ટિએ માનવજાત માટે જે ભય ઊભો કર્યો છે એ આજકાલના પ્રાણઘાતક શસ્ત્રો કરતાં પણ વધારે તીવ્ર છે. અને આ સંપર્કની ડોમિનો અસર આર્થિક, રાજકીય, સામાજિક અને ધાર્મિક ક્ષેત્રને પ્રભાવિત કરવામાં ઘણી આગળ વધે છે, જેના પરિણામો અભૂતપૂર્વ છે. આ સંપર્ક આજની માનવતા પ્રત્યેની વેદનાનું અંતિમ મૂળ છે. COVID-19 જેવા ઘણા વધુ નવા રોગો પણ હજી ક્ષિતિજ પર દેખાઈ રહ્યા છે. માનવતા બચાવવી હોય તો વન્ય પ્રાણી સૃષ્ટિના સંપર્કને ટાળવાનો જે મુદ્દો છે એ સક્રિય નેતૃત્વ અને વૈશ્વિક સંગઠનો દ્વારા ઉઠાવવાનો સમય પાકી ગયો છે.
ઇબોલા, સાર્સ અને સ્વાઇન ફ્લૂ જેવા જીવલેણ રોગોનું કારણ વન્ય પ્રાણી સૃષ્ટિ છે. જો આ સંપર્કમાંથી વાયરસ આવ્યો હોય તો તે ચેપી લાગે છે. તે જંગલી જંગલની આગની જેમ ઝડપથી ફેલાય છે. ભૂતકાળથી જ માનવી શિકાર, વન્ય પ્રાણી વેપાર, જંગલોની કાપણી, આહાર વપરાશ, વન્ય પ્રાણી ખેતી, અતિક્રમણ આ બધી પ્રવૃત્તિઓમાં સામેલ છે અને સંશોધન અને વિકાસના હેતુ માટે તે પાલતુ પ્રાણી તરીકે વાઇલ્ડ લાઈફને પકડી રાખી અને એમના કુદરતી નિવાસ સ્થાન અને અન્ય પર ઉપદ્રવ કરે છે. આ બધાના પરિણામોને લીધે જંગલી પ્રાણીઓ સાથે તેનો નિકટ શારીરિક સંપર્ક થાય છે, એટલે વન્ય પ્રાણીનો વાયરસ મનુષ્યમાં સ્થાનાંતરિત થાય છે. જ્યાં સુધી સામાજિક રીતે વસવાટ યોગ્ય પ્રાણીઓની વાત છે, એ પ્રાચીન કાળથી જ માનવો સાથે સંકળાયેલા છે અને માણસોએ એના માટે એન્ટીબોડીઝ વિકસિત કરી છે, જે સામાજિક વસ્તીવાળા પ્રાણીઓથી થતા રોગો સામે લડે છે. પરંતુ જે નજીકના વન્ય પ્રાણી સૃષ્ટિથી થતી બીમારીઓ છે, એનાથી રક્ષણ આપે એવી એન્ટીબોડીઝ વિકસાવવામાં માણસ અસમર્થ છે. માનવજાત યોગ્ય શોધ સાથે બહાર આવે એ પહેલા એ દાયકાઓ અથવા પેઢીઓનો સમય લેશે અને ત્યાં સુધીમાં તો લાખો કે કરોડો લોકો આવા રોગચાળાનો ભોગ બન્યા હશે. એન્ટીબોડીઝ વિના એની અંદર વિકસિત થવું એટલે રસી બનવાની સંભાવના નથી. તો મિત્રો, સમજી શકાય છે કે આ કટોકટી માટેની દવા એ એક દૂરની વાસ્તવિકતા છે. હવે તો જોખમી પરિસ્થિતિને રોકવાનો એકમાત્ર રસ્તો છે અને એ છે વન્ય પ્રાણીઓથી અંતર રાખવાની કવાયત શરૂ કરવી. અને આ જ નિવારણ માટેનું અંતિમ સૂત્ર છે કે જે દુનિયાને આપણા ભાવિ રોગચાળાથી બચાવી શકે છે. અને એ માટે જો મનુષ્ય જંગલી પ્રાણીઓને શાંતિપૂર્ણ અને કુદરતી રીતે એના નિવાસસ્થાનમાં રહેવા દે તો આ દુર્ઘટનાનું મૂળ કારણ દૂર થઈ શકે છે. માનવજાત અને વન્ય જીવન વચ્ચેનું અંતર વધુ સુરક્ષિત વાતાવરણ રહેશે અને તે બંને વચ્ચે કુદરતી ઇકો બોર્ડર સંતુલન પર પણ પરિણમશે. આમ બંને માટે કુદરતી જીવનશૈલી પ્રદાન કરશે. વર્લ્ડ વાઇલ્ડ પ્લેટફોર્મ પર યુએન સંમેલનમાં 186 દેશોએ માદક દ્રવ્યોના વપરાશથી ઉદ્ભવતા સામાજિક અને આર્થિક સમસ્યાઓનો સામનો કરવા માટે હાથ મિલાવ્યા છે. ઉપરાંત વિશ્વએ વિવિધ સંમેલનો, પરમાણુ શસ્ત્રો, રાસાયણિક શસ્ત્રો અને બાયોશસ્ત્રો માટેની સંધિઓ દ્વારા માનવતાના શાંતિપૂર્ણ અસ્તિત્વ માટેના નિર્ણાયક પગલાં લીધા છે. તેવી જ રીતે વૈશ્વિક નેતાઓ શાંતિપૂર્ણ અને સુમેળભર્યા સહ અસ્તિત્વ માટે આ સરહદ વિના અદ્રશ્ય દુશ્મનો સામે લડવા માટે એક મંચ પર આવી શકે છે. આ સંપર્કને અન્ય કોઈ પણ શસ્ત્ર કરતાં સૌથી ઘાતક અને વિનાશક સામૂહિક વિનાશક હથિયાર તરીકે હાથ ધ્યાનમાં લઈ અને પ્રાપ્ત થઈ શકે છે. આ બાયો હથિયાર સંમેલનમાં વન્ય પ્રાણી સૃષ્ટિને ટાળવાની કડક કલમો સામેલ કરી શકાય છે. જ્યાં સુધી આ કરવામાં નહીં આવે ત્યાં સુધી માનવતાની વૈશ્વિક બાયોસિક્યોરિટીની ખાતરી આપવામાં આવશે નહીં. દેશ મેં હિંસા કા દાવાનલ જલ રહા હૈ, પુણ્ય કે નામ પર પાપ ચલ રહા હૈ, હિંસા ભ્રષ્ટાચાર ઓર અનીતિ મેં ભી ભગવાન જાને યે દેશ કેસે ચલ રહા હૈ. મેનકા ગાંધીએ કહ્યું છે કે જો તમે ધરતીની લીલી ચાદરને રક્ષવા માંગતા હો, આમાં પ્રાણવાયુનું અથવા તો જમીનમાં ચોખ્ખા પાણીનું પ્રમાણ વધારવા માંગતા હો, તો શરૂઆત માંસ ખાવાનું છોડવાથી કરો, બાકી બધું પછી આવે છે. સૌનો આભાર.